તો પૂર્ણ સમાચાર આવી રહ્યા છે. રાજ્યમાં 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુ ભયાનક સ્થિતિ બની શકે છે દક્ષિણ ગુજરાતની, ખાસ કરીને નવસારી, વલસાડ, સુરતમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તાપી, ડાંગ, દમણ, દાહોદ, પંચમહાલ, નર્મદા, ખેડા, મહીસાગર, છોટાઉદેપુરમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, દીવ, જૂનાગઢમાં આગાહી કરાઈ છે 14 અને 15 જુલાઈએ અમદાવાદમાં પડશે સારો વરસાદ. જી હા, 14 અને 15 જુલાઈએ અમદાવાદમાં પણ સારો વરસાદ પડશે. તો દક્ષિણથી જે શરૂઆત થઈ છે તે અમદાવાદ આવીને અટકે તેવું લાગી રહ્યું છે, કારણ કે 14 અને 15 જુલાઈએ અમદાવાદમાં સારા વરસાદની અત્યારે આગાહી કરવામાં આવી છે. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં પડશે. રાજ્યમાં 5 દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે. વધુ ભયાનક સ્થિતિ બની શકે છે દક્ષિણ ગુજરાતની. તો નવસારી, વલસાડ, સુરતમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. તાપી, ડાંગ, દમણ, દાહોદ, પંચમહાલ, નર્મદા, ખેડા, મહીસાગર, છોટાઉદેપુરમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો સૌરાષ્ટ્રના અમરેલી અને ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ પડી શકે છે. ભાવનગર, દીવ અને જૂનાગઢને પણ ઘમરોળશે વરસાદ. ખાસ કરીને જો 14 અને 15 જુલાઈની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ સારો વરસાદ પડશે. યાદ આપને કરાવી દઈએ, 14 જુલાઈએ રથયાત્રા છે, 15 રવિવાર છે, શનિ રવિનો આ દિવસ છે, એટલે સામાન્ય રીતે રજાનો દિવસ છે, પરંતુ અમદાવાદમાં પણ સારા વરસાદની આગાહી થઈ છે. તો આ અંગે જ બધું વાતચીત કરીશું અમારા સહયોગી વિભુ પાસેથી, અને વિભુ પાસે જઈએ સીધા જ. વિભુ, ખાસ કરીને પહેલા આપણે અમદાવાદની વાત કરીશું, કારણ કે અમદાવાદીઓ ઘણી આતુરતાથી વરસાદની રાહ જોઈને બેઠા છે. 14 અને 15 તારીખે વરસાદની આશંકા સેવાઈ રહી છે, 14 તારીખે રથયાત્રા પણ છે. જી સંધ્યા, 14 તારીખે રથયાત્રા છે અને રથયાત્રાની રંગેચંગે ઉજવણી થતી હોય છે, મોટી સંખ્યામાં લોકો જોડાતા હોય છે, અને ત્યારે જ હવામાન વિભાગે આગાહી કરી છે કે 14 અને 15 જુલાઈ છે અમદાવાદમાં સારો વરસાદ થશે, એટલે કે ભારે વરસાદ પડી શકે છે અમદાવાદ શહેરમાં. ખાસ કરીને અમદાવાદ શહેરમાં જો ભારે વરસાદ પડે તો પણ ઠેર ઠેર પાણી ભરાતા હોય છે, પરંતુ લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી વરસાદ અમદાવાદમાં જે સારો વરસાદ થવો જોઈએ તે વરસાદ નથી થયો, તેના કારણે જ લોકો આતુરતાથી મેઘરાજાના આગમનની અને ધમાકેદાર આ એન્ટ્રી થાય તેની રાહ જોઈ રહ્યા છે. અમદાવાદવાસીઓને 14 તારીખે સારો વરસાદ મળે તેવી સંભાવના વ્યક્ત કરી છે. જી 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 વિભુ, અને જો 5 દિવસ હજી પણ ભારે માનવામાં આવી રહ્યા છે, દક્ષિણ ગુજરાતમાં ઓલરેડી વરસાદ છે જે છે તે લોકોને ઘમરોળી રહ્યો છે, ખાસ કરીને વધુ વરસાદ વલસાડમાં જોવા મળ્યો છે, આ સાથે સુરતમાં પણ જોવા મળી રહ્યો છે, આગામી સમયમાં કેવા વરસાદની આશંકા હવામાન વિભાગ સેવી રહ્યું છે? સંધ્યા, ગુજરાત ઉપર બે સિસ્ટમ સક્રિય થઈ છે અને વધુ મજબૂત છે, જેના કારણે દક્ષિણ ગુજરાત ઉપર એક સિસ્ટમ છે અને બીજી સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની બંનેની વચ્ચે છે, જેના કારણે ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ થશે, તો દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ થવાની છે, અને ખાસ કરીને નવસારી અને વલસાડ, જો કે સિઝનનો સૌથી વધારે વરસાદ છે વલસાડ જિલ્લામાં પડ્યો છે, 44% જેટલો વરસાદ છે વલસાડ જિલ્લામાં પડી ગયો છે, તેના જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે, જનજીવન પ્રભાવિત થયું છે, અને જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પરંતુ હજુ પણ 5 દિવસ તેમના માટે આફત બની રહેશે, કારણ કે જે સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાત ઉપર છે, અને જેના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ સુરત, નવસારી અને વલસાડમાં પડશે. તો ભારે વરસાદની આગાહી સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, સોમનાથ, દીવ, જૂનાગઢ અને અમરેલી, ભાવનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ થશે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. જી વિભુ, ખાસ કરીને સાવચેતી શું રાખવી જોઈએ, કારણ કે નવસારી અને વલસાડ, સુરતની જો વાત કરીએ તો અત્યારથી છેલ્લા 2-3 દિવસથી સારો એવો વરસાદ ત્યાં જોવા મળ્યો છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા છે, ઘણા લોકોની એવી દલીલ પણ છે અને ક્યાંક દુઃખ પણ પ્રકટ કરી રહ્યા હતા News18 ગુજરાતી સામે કે તંત્ર ત્યાં પહોંચતું નથી. તો હવે જ્યારે 5 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે તંત્ર કેટલું સાબદું દેખાઈ રહ્યું છે?
જે સંધ્યા જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે જે નીચાણવાળા છે વિસ્તારો છે નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે ઠેર ઠેર અને ત્યારે લોકોને સ્થળાંતર કરવા માટે તંત્રને સજ્જ કરવામાં આવ્યું છે પરંતુ અચાનક જ જે નદીઓ છલકાય અને જે પાણી આવતું હોય છે ગામમાં અને વરસાદી પાણી હોય છે એટલે એનો નિકાલ ઝડપથી થતો નથી ત્યારે લોકોએ પોતે પણ સતેજ રહેવું જોઈએ કે જ્યાં નીચાણવાળા વિસ્તારો હોય તેઓએ પોતે જાતે સ્થળાંતર કરી દેવું જોઈએ અને ખાસ કરીને ડોક્યુમેન્ટ છે તેમના જે પુરાવા છે તે પણ સાચવીને રાખવા જોઈએ કારણ કે હવે સંજોગોમાં છે ગમે ત્યારે ઘરમાં પાણી ઘૂસી જતું હોય છે અને તેના ડોક્યુમેન્ટ્સ પલટી જતા હોય છે લોકો હેરાન થઈ જતા હોય છે ત્યારે પહેલેથી જ જે નીચાણવાળા વિસ્તારો છે તો પોતાએ જે સુરક્ષિત જગ્યા હોય અથવા તો સલામતવાળી જે જગ્યા હોય ત્યાં ખસી જવું જોઈએ પરંતુ જો કે ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની જે 5 દિવસની હવામાન વિભાગે આગાહી કરી છે તેને લઈ હવામાન વિભાગે પણ સરકારને રિપોર્ટ આપી દીધો છે અને તમામ જિલ્લા કલેક્ટરોને સૂચના આપી છે અને તમામ જે સરકારી કર્મચારીઓ છે તેને હેડક્વાર્ટર ન છોડવા પણ સૂચનાઓ જારી કરવામાં આવી છે જી સંધ્યા જી તો તંત્રએ પોતાની તમામ તૈયારીઓ કરી લીધી છે વિભુ આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ તો તંત્ર સાબદું છે જો કે ક્યાંક એવા પણ સમાચાર મળી રહ્યા છે જે સતત 2 દિવસથી અમે પણ બતાવી રહ્યા છે કે ઘણા એવા સ્થળો છે કે જ્યાં લોકોની દલીલો છે લોકોના પ્રશ્નો છે કે અમારા સુધી તંત્ર પહોંચતું નથી જ્યારે હવે આવનારા 5 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને ઘમરોળવાનો છે આ વરસાદ અને અમદાવાદમાં પણ સારા વરસાદની આગાહી કરાઈ છે ખાસ કરીને 14 અને 15 તારીખે અમદાવાદમાં સારો વરસાદ પડશે તો સુરતથી સમાચાર આવી રહ્યા છે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ભરાયું છે પાણી જેના ફાયરની ગાડી બોલાવી અને પાણી ખાલી કરાવવાનું કામ પણ શરૂ કરાયું છે રેસ્ક્યુ માટે ફાયરની મદદ લેવાઈ અને જપ્ત કરાયેલા વાહનો વરસાદી પાણીમાં ડૂબી ગયા છે આ દ્રશ્યો કે ગવાહી પણ પૂરી રહ્યા છે કે પોલીસ સ્ટેશનમાં પાણી પાણી થઈ ગયું છે પાણી પાણી થઈ ગયું છે આ પોલીસ સ્ટેશન સુરતથી આ સમાચાર છે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ભરાયું છે પાણી ફાયરની ગાડી બોલાવી અને પાણી ખાલી કરાવવાનું કામ પણ શરૂ કરાવાયું છે તો રેસ્ક્યુ માટે ફાયરની મદદ લેવાઈ છે જપ્ત કરાયેલા વાહનો વરસાદી પાણીમાં ડૂબી ગયા છે જી હા વાહનોની જળસમાધિ પણ આપ જોઈ શકો છો તો એટલી હદે આ વરસાદ પડ્યો છે કે પાણી ભરાઈ ગયા છે લોકોના ઘર રસ્તા પર પાણી ભરાયા છે એટલું જ નહીં પોલીસ સ્ટેશન પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે આગળ વધીશું વલસાડમાં સુલભ અપાર્ટમેન્ટ અને આરએમ પાર્ક અપાર્ટમેન્ટના રહીશોમાં દહેશત ફેલાય છે જેના કારણે રહીશો આખો અપાર્ટમેન્ટ ખાલી કરી અને નીચે આવી ગયા છે બંને અપાર્ટમેન્ટના પિલર બેસવાની સંભાવના છે અને અપાર્ટમેન્ટની નીચે ટેકા મૂકવાની પણ ફરજ પડી છે ગમે તે સમયે અપાર્ટમેન્ટ ધરાશાયી થવાનો લોકોમાં ડર અત્યારે જોવા મળી રહ્યો છે માત્ર અપાર્ટમેન્ટ જ નહીં અપાર્ટમેન્ટ નીચે આવેલી ગટરનો સ્લેબ પણ તૂટ્યો છે જેના કારણે લોકોમાં અત્યારે દહેશત ફેલાય છે માટે લોકો હવે ઘરની બહાર આશરો લેવા માટે મજબૂર બન્યા છે તો જે પિલર છે તે બેસી ગયા છે એટલું જ નહીં જે ગટરનો સ્લેબ છે તે પણ તૂટી ગયો છે જેના કારણે મોટી હોનારત ન સર્જાય તેને લઈને પહેલેથી જ સાવચેતી લેવામાં આવી છે અગમચેતીના પગલાં લેવામાં આવ્યા છે અને રહીશો જાતે જ ઘરની બહાર નીકળી ગયા છે ગમે તે સમયે આ ફ્લેટ ધરાશાયી થઈ શકે તે પ્રકારની બીક પણ રહીશોમાં અત્યારે ફેલાઈ છે તો જોખમી આ ઇમારત જેને લઈને રહીશો તેના જે છે રહેવાસીઓ જે છે તે ઘરની બહાર આશરો લેવા માટે મજબૂર બન્યા છે તો સુરતમાં ભારે વરસાદથી વરાછા વિસ્તારમાં દિવાલ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે ભારે વરસાદના કારણે દિવાલ ધરાશાયીના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે બાજુમાંથી વહેતા પાણી વહેણના કારણે દિવાલ પલળતા ધરાશાયી થઈ હતી વંદના સોસાયટી નજીક નાના વરાછા વિસ્તારમાં દિવાલ ધરાશાયી થતા આસપાસના વિસ્તારોમાં ફફડાટ ફેલાયો છે તો આપ જોઈ શકો છો દિવાલ તૂટવાના આ લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે આ દિવાલ કેવી રીતે ધરાશાયી થઈ હતી પાણી કે પોલી થઈ ગઈ હતી પાણીના કારણે અને ત્યારબાદ તે ધરાશાયી થઈ ગઈ ધરાશાયી થવાના આ લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ જ્યારે આ દિવાલ ધરાશાયી થઈ હતી તે સમયના આ દ્રશ્યો છે ચોમાસું છે ને આ પ્રકારની જે દુર્ઘટનાઓ છે બનતી રહેતી હોય છે જોકે નસીબ જોકે ત્યાં કોઈ જ એવું વ્યક્તિ ઊભું ન હતું જેના કારણે કોઈને ઈજા નથી પહોંચી પરંતુ જો
ત્યાં કોઈ વ્યક્તિ ઊભા હોત, કોઈ કામ કરી રહ્યા હોત તો નુકસાન થઈ શકત। सुप्रसिद्ध प्रवासन स्थल दीव में धोधमार वरसाद वरसी रह्यो छे। कलाकों सुधी पड़ेला धोधमार वरसाद बाद दीवना अनेक विस्तारों पानी में गरकाव थी गया छे। अमुक विस्तारों में घूटण समा पण पानी वही रह्या छे अने ज्यारे दीवनी कापड़ बजार सहित विस्तारों बेट में फेरवाई गया छे तो दीव में पण भारे वरसाद जोवा मळी रह्यो छे, जेना कारणे ठेर ठेर पानी भराई गया छे। नीचाणवाळा विस्तारों पानी में गरकाव थी गया छे, रस्ता पर पानी फरी वळ्या छे। तो घणी जगह एवी छे के ज्यां घूटण समा पाणी अत्यारे जोवा मळी रह्या छे। कलाको सुधी धोधमार वरसाद वरस्यो जेना कारणे दीव पाणी पाणी थई गयुं छे। अने हवे आगळ वधीशुं समाचार सुपरफास्ट तरफ। वलसाडमां